નમસ્કાર મિત્રો, ટાઈમ અનુકૂળ આયુર્વેદ ધીરુભાઈ સલાળાવાળા રાજકોટ ભાવનગર હાઈવે ઉપર સાવણ ગામ છે. ત્યાં બજરંગ આઈસ્ક્રીમ એટલે બહુ જોરદાર નામ છે, બહુ પ્રખ્યાત છે. તો ત્યાં બજરંગ આઈસ્ક્રીમમાં હું આવ્યો છું. તો મારો માલ બધો અહીંયા રાખે છે બજરંગમાં, એટલે બહુ જોરદાર આઈસ્ક્રીમ આવે. તમે આ બાજુ આવો તો આઈસ્ક્રીમ અવશ્ય ખાતા જજો. બહુ જોરદાર આઈસ્ક્રીમ બનાવે છે, કોઠી આઈસ્ક્રીમ. તો ત્યાં મારું માલ બી રાખે છે. તો ત્યાં રૂબરૂ જ જાવી, આપણે મળવી, ભાઈને જ મળવી, બજરંગ આઈસ્ક્રીમના માલિક. અત્યારે તો એમના દીકરા બેઠા છે. કેમ છે? મજામાં. હારો. હા, જો આ બધો મારો માલ છે મિત્રો, બધી વસ્તુ મારી છે. આ ચૂર્ણ છે, બધો માલ મારો અહીંયા મળે છે બજરંગમાં. આ દત્તમંજન છે ભાઈ. આ દત્તમંજનનું ને રિઝલ્ટ વિશે કાંઈક વાત કરો. તમારી પાસે જે કસ્ટમરો આવતા હોય લેવા. બધી પ્રોડક્ટ એક નંબર જ છે. બાકી દત્તમંજન એક નંબર વસ્તુ આવે છે. ઘણા લોકો લઈ જાય અહીંથી રાજકોટ ભાવનગર એ પાર્સલ હું મોકલાવું છું. ફોન કરે એટલે મોકલી દેવાનો, કેમ કે આપણું આઈસ્ક્રીમ એ રીતે પાર્સલ જાય છે. અમારા લગભગ ઓલ્ડથી નવાથી જૂના બધા કસ્ટમર છે ને, બધા લઈ જ છે. આ બે પાકીને આ તો અમારું મોસ્ટ ફેવરિટ છે, ફૂલ હાલે એમ મૂકો એટલે વહી જાય છે. બાકી આ રાખવી છે આપણે તેલ પણ સાંધાને દુખાવા માટે, તે બી બેસ્ટ છે. બાકી બોલો પ્રોડક્ટ તમારી કોઈ ગ્રાહકની ફરિયાદ અત્યાર સુધી નથી. અને 5-5, 6-6 એકરે લઈ જાય છે. 5-5 એક લઈ ગયો હોય 5-5, 6-6 લઈ જાય. એ આખાના આવે છે, તમારે પૂછી લેવાનું. સુરત અમદાવાદના હોય, વધારે સુરતના હોય, એવી રીતે. મારે ફોન આવતા હોય ને એટલે પૂછતા હોય કે હાઈવે ઉપર ક્યાંય મળશે, એટલે હું એને નામ આપી દઉં. સાવણ નીકળવાનો હોય તો ત્યાં બજરંગમાં મળી જાય. એટલે કોઈનો અસંતોષ નથી રહ્યો ને? નહીં, બધાનું પરફેક્ટ જ છે. પરફેક્ટ જ છે. અને એક પણ ગ્રાહક એમ કે આ ધીરુભાઈનો સુરણામાંથી મને ફેર ન પડ્યો, નહીં, હજી એવો તો કોઈ કસ્ટમર આવ્યો જ નથી. અને આવે તો એને પૈસા જ પાછા આપી દે. ગેરંટીથી જ આપજો. ભલે. આભાર, ખૂબ ખૂબ તમારો આભાર. શું છે, મજામાં? બસ આવું ને હોય. કોઈ ગ્રાહકની કઈ ફરિયાદ આવતી નથી? કાંઈ ફરિયાદ નથી. ના, બહુ બેસ્ટ છે. સારી વસ્તુ છે. એક નંબર. ગેરંટીથી જ આપજો. હા, અમે ખુદની ગેરંટી લેવી. દાંત કઢાવવા જવાનો હોય ને, એટલી દુખતી હોય, કળતી હોય, રસી થઈ ગયા હોય, એક પૂરી ન થાય ને ત્યાં દાંત દુખતા બંધ થઈ જાય. ગેરંટીથી બેસ્ટ છે. બીજું બોલો. બસ તમારા આશીર્વાદ.